રાજધાની એક્સપ્રેસ આજ રોજ પહેલી વખત બે એન્જિન સાથે દોડશે. શહેરમાં ફરી એક વખત બીઆરટીએસ બસે એક કિશોરને ઉડાવી દીધું. હવે જોઈશું સમાચાર વિસ્તારથી. મુંબઈ દિલ્હી વચ્ચે દોડતી 12,951 રાજધાની એક્સપ્રેસ આજ રોજથી પહેલી વાર બે એન્જિન સાથે દોડશે. બે એન્જિનના 1200 હોર્સ પાવરથી આ ટ્રેન મુંબઈથી સુરત 3 કલાકને બદલે હવે 2.25 કલાકમાં જ પહોંચાડશે. દિલ્હીને 15.35 કલાકને બદલે હવે 14:30માં જ પહોંચાડી દેશે. એટલે કે સુરત 1.25 કલાક પહેલા અને દિલ્હી 1 કલાક પહેલા પહોંચાડશે. રિસર્ચ એન્ડ ડિઝાઇન સ્ટેટર્ડ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ પ્રોજેક્ટને રેલવે બોર્ડ સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ હતી. મુંબઈ દિલ્હી રાજધાની પહેલા મુંબઈથી રોજ સાંજે 5 વાગે ઉપડતી હોય અને સાંજે 7:53 પર પહોંચતી હતી. હવે આજથી એટલે કે શનિવારથી આ ટ્રેન સાંજે 7:25 સુરત આવી પહોંચશે. એટલે કે દિલ્હી સવારે 8:35 પર પહોંચાડી દેશે. સવારે 7:30 પહેલા જ પહોંચી જશે. ટ્રેનની સ્પીડ 130 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. અત્યાર સુધી રાજધાનીમાં બીઆરસી ડબલ્યુએપી 5 લોકોમોટિવ હોય જેને અપગ્રેડ કરીને ચાલકે સાયકલ સવાર ને અડફટમાં લેતા એકનું મૃત્યુ નિપજ્યું હતું, જયારે બીજાનો આ બાદ બચાવ થયો હતો. પલનપુર જકાતનગર નજીક નેનો ફ્લેટ સામે આજે શનિવારની સાંજે 7:30 અરસામાં બીઆરટીએસ રૂટ પર એક બ્લુ બસના ચાલકે સાયકલ સવાર બે મિત્રોને અડફટમાં લઈને એકને કચડી નાખતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. દુર્ઘટનામાં સાયકલ પાછળ બેસેલો કિશોર બચી ગયો હોવાનું જાણવા મળ્યું છે. કારનો ખોડિયો બનેલો કિશોર ઉગત નહેર પાસે રહેતો મેહુલ રબારી હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાની જાણ બાદ માસૂમ કિશોરના પરિવારજનોને પોલીસ તેમજ 108 ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી. લોકોની ભીડ વચ્ચે પોલીસે મૃતકના શરીરને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. રાંદેર પોસ્ટે વિસ્તારમાં આવેલ ઝઘડિયા ચોકડી પાસે બે બાળકો સાંજે ટ્યુશન પરથી પરત જતા હતા સાયકલ લઈને. એમાંથી એક બાળક સિટી બસની અંદર વ્હીલમાં આવી જતા એને ઘટના પર જ એને ગંભીર ઇજા થયેલ હતી અને ત્યારબાદ એનું ફેટલ મોત થયેલું છે. આ પગલાં આ ઘટનાને લીધે ઘણા બધા ટોળું ભેગું થઈ ગયું હતું અને હાલમાં સિચ્યુએશન કંટ્રોલમાં છે. આરોપીને અટક કરી લેવામાં આવેલા છે. ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. વિસ્તારમાં રેલવેની લાઇન નજીક ગાંજો દારૂ શાકભાજીની જેમ વેચાઈ રહ્યો છે. પોલીસ આંખાડા કાન કેમ કરી રહી છે તે એક મહત્વનો પ્રશ્ન બન્યો છે. ગુજરાતમાં રાજકીય વગ ધરાવતા બુટલેગરો બેફામ કેમ છે? એક તરફ ગૃહ વિભાગ નશા મુક્ત ગુજરાતની વાતો કરી પોલીસને કડકમાં કડક અમલ કરવાના આદેશ આપે છે, તો બીજી તરફ નશીલા દ્રવ્યો બંધ થવાને બદલે ખૂબ મોટા પ્રમાણમાં વેચાઈ રહ્યા છે. વાત છે સુરતના વરાછા વિસ્તારની કે જ્યાં રેલવે લાઈનને અડીને ગાંજો જાણે કે શાકભાજીની જેમ વેચાતો હોય તેવો એક વિડીયો નજરે ચડી રહ્યો છે. ખુલ્લેઆમ વેચાતા નશીલા દ્રવ્ય ગાંજાના વેપારને પોલીસ બંધ કરાવશે કે કેમ તે તો હવે આવનાર સમય જ બતાવશે. સુરતમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ગોવિંદાઓએ ડીજેના તાલ સાથે દહીં હાંડી ફોડી હર્ષો ઉલ્લાસ સાથે મનાવી હતી. દેશભરમાં જન્માષ્ટમી પર્વની ધૂમ મચી છે. ભક્તો દ્વારા મંદિરોમાં જય શ્રી કૃષ્ણ નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. સુરતમાં ગોવિંદા મંડળની ધૂમ જોવા મળી હતી. શેરી મોહલ્લામાં ડીજે લેઝિમ ડાન્સ અને અન્ય કરતબો સાથે શહેરમાં મોખરે રહેનાર બજરંગ મંડળ દ્વારા અઠવા લાઈન્સ ખાતે આવેલા આદર્શ સોસાયટીમાં મટકી ફોડી લોકોના મન મોહી લીધા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી આદર્શ સોસાયટીના ગૌરવ બગિયાવાલા અમિત જેસવાલની દ્વારા કૃષ્ણ જન્મોત્સવ માટે મટકી ફોડવાનો કાર્યક્રમ રાખવામાં આવે છે. ગૌરાંગ કાંતિભાઈ બાગિયાવાલા શું પ્રોગ્રામનું આયોજન કર્યું છે? દહીં હાંડીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. રાખવામાં આવ્યું છે. 6 આડત સોસાયટી 50 વર્ષ
ઓફિસ પર કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને છેલ્લા અમે 5 વર્ષથી ઉજવીએ છીએ અને જન્માષ્ટમી કૃષ્ણ ભગવાનનો તહેવાર છે એના માટે અમે ખૂબ જ આનંદથી ઉજવીએ છીએ. જન્માષ્ટમી છે, ગણપતિ છે, નવરાત્ર છે, દશામા છે, એવા ઘણા કાર્યક્રમો અમે કરીએ છીએ. અમે જય હનુમાન ગ્રુપને ઇન્વાઇટ કરેલો છે, એમાંથી 400 કે 500 છોકરાઓએ ભાગ લીધેલો છે અને એમાં ડીજેનો લેઝિમનો તાલ તાલમેલમાં રમવા માટે આવે છે લોકો. ના, છેલ્લા 5 વર્ષથી અમે કરીએ છીએ. મારું અમિત જયસ્વાલ નામ છે. હા, આદર્શ સોસાયટીમાં છે અને જન્માષ્ટમી તહેવાર છે એના બાબતે આ ઉત્સવ રાખવામાં આવેલો છે. અમે 5 વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ અને જય હનુમાન ગ્રુપ દ્વારા અમે મટકી ફોડવાનો પ્રોગ્રામ કરીએ છીએ. અમારી હમણાં 1 માળની 1.5 માળ જેટલી માટલી અમે મૂકેલી છે. અમારા જય હનુમાન ગ્રુપ દ્વારા અમારે 400 થી 500 છોકરા માટકી ફોડવા માટે આવે છે. મટકી ફોડ સિવાય અમે લેઝિમનો પછી અલગ અલગ એવા પ્રોગ્રામ અમે મૂકેલા છે. નારિયેલ ફોડવાનો એવા અલગ અલગ પ્રોગ્રામ અમે મૂકેલા છે. બેલીમોરામાં જન્માષ્ટમી નિમિત્તે મંદિરો ઘરોમાં આરતી પૂજા અને ઠેર ઠેર દહીંહાંડીનો કાર્યક્રમ યોજાયો હતો. કૃષ્ણના જન્મ દિવસ નિમિત્તે શ્રાવણ વદ આઠમ તિથિ કૃષ્ણ પક્ષના દિવસે ભારતભરમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવાતો તહેવાર છે, જેને કૃષ્ણ જન્મોત્સવ કહેવાય છે. દિલ્હી મોરાના રાધ્રેશ્યામ અને દ્વારકાધીશ મંદિરમાં કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં માખણ ચોર ગોપાલ કૃષ્ણના ભજનો ધૂની રમઝટ પણ જામી. મધરાત્રિએ કૃષ્ણના જન્મનો લહાવો લેવા બાળ ગોપાળ અને નાના મોટા સૌ કોઈ હાજર રહી નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકી અને હાથી ઘોડા પાલવી જય કનૈયા લાલકી જેવા સુગંધી નારા પણ લાગ્યા હતા. કૃષ્ણ મંદિરમાં જન્માષ્ટમીની રાત્રે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી આરતી પૂજાના કાર્યક્રમો પણ થયા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એકલવ્યમ સંયમ શાખામાં સરદાર યુવક મંડળે શ્રી પટેલ રોડ તીસરી ગલી અને દેવસરમાં દહીં હાંડીનો વિશાળ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ડીજેના તાલ અને મોજ મસ્તી વચ્ચે ખેલૈયાઓની ટુકડીઓ દ્વારા દહીં હાંડી ફોડવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન બિલીમોરા પોલીસ સ્ટેશન તરફથી ચાંપતો બંદોબસ્ત પણ કરાયો હતો. બિલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ. સમાચાર સમાપ્ત કરતા પહેલા ફરી એક નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. રાજધાની એક્સપ્રેસ આજ રોજ પહેલી વખત 2 એન્જિન સાથે દોડશે. શહેરમાં ફરી એક વખત બીઆરટીએસ બસે એક કિશોરને ઉડાવી દીધો. સુરતમાં કૃષ્ણ જન્મોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. મોડાસા વિસ્તારમાં ગાંજો દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. શહેરમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ગોવિંદ સવાર ડીજેના તાલ સાથે મનાવી. સમાચાર સાથે આપ સમક્ષ ફરીથી હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.